જાગૃત કે સુભાષ પાલેકર ની જયારે મીટિંગ કરી ડીસાની અંદર ઉત્તર ગુજરાત માં 8 દિવસ અમારે સ્વખર્ચે જ જવાનું, ત્યાં કઈ તમને કોઈ સહાય ના મળે, તમને આવું દીધું તમારે માર્ગદર્શન લેવું હતું, ત્યાં રૂબરૂ જવાનું 8 દિવસ ને રોકાણ. તમારે ખેતી ખર્ચો ઓછો થયો? ખર્ચો એટલે મારે દર વર્ષે 10 વીઘામાં 30,000 નો ખર્ચો હતો. કેટલો? 30,000 રૂપિયા દર વર્ષે 10 વીઘામાં. 1 વીઘે હું દવા ને ખાતર માં 3,000 વાપરતો. મારી પણ બધા લિસ્ટ હોય, કયું ખાતર કેટલું નાખ્યું, કેટલા રૂપિયા થયા, મારી પણ પાકી ગણતરી હોય, આડેધડ હાવ નહીં. એટલે મારા તો એ સીધો ફાયદો થઈ ગયો, 30,000 ઉત્પાદન વધી ગયું. એમ આપણે ખેતી ની ફળદ્રુપતા વધી, એટલે એ મોટો આપણે લાભ. પેલો તો રૂપિયા તો જ્યાં કરે, પણ આપણી જમીન ફળદ્રુપ થઈ ને મેન લાગ આપણે. અને હજી આવતા વર્ષે આથી મારે ઉત્પાદન વધશે. આ ઉત્પાદન હું 2 વર્ષ થાય લઉં છું, એટલું જ લઉં છું, એમાં મારે અડધો મણે ઓછું નથી. એમાં 30,000 બાજુ વાળો અત્યારે મારે દવા ખાતર કરે છે ને, એની હારે હું ઉત્પાદન લઉં છું, બીજું કઈ નહીં. એક જ અમારે બાપના 2 દીકરા ખેતરમાં જ ભાગ પડેલા હોય, બરોબર છે, એને ઉત્પાદન આવે એટલું મારે આવી જાય છે. પછી મારે પાણી ઓછી બસ હાકડે પાળા પાવાનું, એટલે પાણી આપણે 50% નો સમય બેસ્યું, વીજળી બેસી, કારણ કે આમાં જમીન છે ને ભેજ અમારે બહુ રહે. આ ખેતી કરો ને એમાં ભેજ પુષ્કળ રહે, અને ઓલાને ભેજ ઓછો રહે. તફાવત મેં આ ઓર્ગોનિક ને ઓલા રસાયણિક એટલે તફાવત, આપણે આવી ખેતી કરીએ છીએ. કોઈ પણ માહિતી જોતી આપડે 2 ધડક કાપી, પણ ઓલી રીતે ખોટી રીતે એને